तूफानों से आंख मिलाओ, सैलाबों पर वार करो, मल्लाहों का चक्कर छोड़ो, तैर के दरिया पार करो। ओम एकेडमी द्वारा विरंगम्मा एडवांस गोल सेटिंग अने पॉजिटिव पेरेंटिंग आ बे विषयों ने जोड़ी ने एक सेमिनार नु आयोजन आज करवामां आव्युं छे। विरंगम आम तो मारी जन्मभूमि छे अने मारा पिताजीनी कर्मभूमि छे। जीवनना 22 वर्ष हूँ विरंगाममां रह्यो छूं। मारा पिताजीए जीवनना 22 वर्ष विरंगामनी सेवा करी छे। विरंगामना विद्यार्थीओमां एमना व्यक्तित्व विकास माटे एमनी अंदर सारा गुण प्रगटे ए माटेनुं कार्य कर्युं छे। घणीवार विरंगामने जोई અને નિરાશ થઈ જવાતું હતું રાજુભાઈ, ઘણી વખતે એવું થતું હતું કે વિરંગામમાં દુનિયા ક્યાં પહોંચી છે અને કેવા કેવા વિષયો ઉપર લોકો પોતાનું જ્ઞાન વધારી રહ્યા છે। અને આપણે જોઈએ છીએ કે વિરંગામ છે એ કઈ જગ્યાએ આવીને ઊભું છે, હજુ વિરંગામ ક્યાંક ને ક્યાંક સ્થગિત છે, એવી થોડીક દુઃખ એ થોડીક પીડા એ આપણા મનમાં રહેતી હતી। ઘણા સમયથી ગુજરાતની અંદર ઘણા બધા પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં જવાનો મોકો મળ્યો છે। અલગ અલગ વિષયો ઉપર આશરે 15,000 વિદ્યાર્થીઓની સાથે સંપર્ક કરવાનો મોકો મળ્યો છે, ઘણા બધા વિષયો ઉપર વાત કરવાનો મોકો મળ્યો છે। પણ એ વિષયોમાં અતિ અગત્યનો જે વિષય છે એ છે ગોલ। લાઈફની અંદર ધ્યેયનું શું મહત્વ છે એ જાણવું, સમજવું, સ્વીકારવું, એના ઉપર કામ કરવું અને એક જીદથી એક જીદ સાથે પોતાના ધ્યેયને પૂરો કરવો એ ખાસ અગત્યનું છે। વિદ્યાર્થી જીવનમાં એ ખાસ અગત્યનું છે કે આપણે આપણા ધ્યેયને, આપણા લક્ષ્યને, આપણા ગોલને એ આપણે સમજીએ અને એના ઉપર પ્લાનિંગ કરી અને આપણા લક્ષ્યને પામવાનો પ્રયત્ન કરીએ। એટલે વિદ્યાર્થીઓને એક અરજ છે કે આ જે આપણું સેશન છે એ આ સન્માન સમારંભ જેવું નહીં રહે કે લોકો ઊભા થશે, ફૂલ આપશે, તમારે તાળીઓ પાડવાની હશે ખાલી, એવું નહીં રહે। આપણું આ સેશન છે ને એ ટુ વેમાં ચાલશે। તમારે તમારા તરફથી કંઈક પ્રત્યુત્તર આપવા પડશે, અમુક બાબતો હું પણ તમને પૂછીશ, કારણ કે આ કાર્યક્રમ તમારો છે। આ કાર્યક્રમનો મુખ્ય લક્ષ્ય એ તમારી અંદર ગુણનો વિકાસ થાય એ માટેનો છે। માટે ખાસ જરૂરી છે કે તમારું એક્ટિવ પાર્ટિસિપેશન આની અંદર હોય, નોટ ઓનલી પાર્ટિસિપેશન, તમારું એક્ટિવ પાર્ટિસિપેશન આની અંદર હોય એ જરૂરી છે। માટે હું તમને એક પરબીડિયું આપું, એક કવર આપું જેની ઉપર એડ્રેસ નથી, એ તમને આપું કવર અને તમને કહું કે પોસ્ટ કરી દો, તમે શું કહેશો? હા, યસ, સ્ટેન્ડ અપ, યસ, એડ્રેસ વગેરે ક્યાંથી પોસ્ટ કરીએ? ખૂબ સરસ, વિરંગામમાં એક જગ્યાએ તમે ઊભા હોય અને ત્યાં એક તમે કહો મારે મુનસર નથી જવું, રિક્ષાવાળાને ઊભા રાખીને તમે કહો મારે મુનસર નથી જવું, મારે ગુરુકૃપા બાજુ નથી જવું, મારે નીલકી ફાટક નથી જવું, મારે દિવ્યજ સાઈડ નથી જવું, મારે એમ જે હાઈસ્કૂલ નથી જવું, રિક્ષાવાળો શું કહેશે તમને? હા, થોડીક ઉંમર વધી ગઈ મારી એટલે સંભળાતું નથી મને, એટલે છોકરાઓમાં ક્યાં જવું છે? હું એ જ પૂછું છું, ક્યાં જવું છે? તમારું મન પણ તમને સવાલ પૂછશે કે ક્યાં જવું છે। હું તમને એક સવાલ પૂછું, આમાંથી કોના દિલની એટલી જબરજસ્ત ઈચ્છા છે કે કારખાનાના મજૂર બને? ના, મારી જિંદગીની, બસ મારો જિંદગીનો ધ્યેય છે કારખાનાના મજૂર જ બનવું છે। કેટલા લોકોનો ધ્યેય છે આમાં? કેટલા લોકોની એવી ઈચ્છા છે કે હું રિક્ષા ડ્રાઈવર બનું, બહુ જ મારા દિલથી ઈચ્છા છે, બસ હું રિક્ષા ડ્રાઈવર બનવા માટે જ જન્મ્યો છું? કેટલા લોકોની ઈચ્છા છે?
બસ મારી બહુ દિલની ઈચ્છા છે કે હું કડિયા કામ કરું. આ કડિયા કામ કરવા માટે જ મને જન્મ મળ્યો છે. કેટલા લોકોની ઈચ્છા છે? તો શું લોકો કડિયા કામ કરતા નથી? રિક્ષા ડ્રાઈવર નથી બનતા? કેટલા લોકોની દિલથી ઈચ્છા છે હું સફાઈ કર્મચારી બનું? કેટલા લોકોની ઈચ્છા છે હું વિદ્યાર્થી જીવનમાં કે ના બસ આ પટાવાળાનું કામ છે ને બહુ સરસ હોય, મારે પટાવાળો બનવું છે? કેટલા લોકોની દિલથી ઈચ્છા છે? શું ઈચ્છા છે? શું ધ્યેય છે? શા માટે ધ્યેય જરૂરી છે? કારણ કે આપણને એ ખબર છે કે મારે શું નથી બનવું. હું ધ્યાનથી સાંભળજો, મને એ ખબર છે કે મારે શું નથી બનવું, પણ શું આપને એ ખબર છે કે મારે શું બનવું છે? કેટલા લોકો આમ કોન્ફિડન્સથી બસ હું આજ બનીશ, મારી જિંદગીનો લક્ષ્ય આ છે, મારી જિંદગીનો ધ્યેય આ છે, એવું 100% કોઈ કહી શકતા હોય આંગળી ઊંચી કરીને? યસ, 1, 2, 3, 4, 5, 6, 7, 8. પ્રશ્નો પૂછીશો? હા, એ કે હું જયારે ભણતો ને ત્યારે મને કોલેજમાં મને ક્વેશ્ચન માર્ક કહેતા. દિવ્યજ્યોતમાં એકવાર સાહેબનો લેક્ચર હતો અને મારા પ્રશ્નથી થોડા કંટાળ્યા હશે, એમ કે હું પ્રશ્ન પૂછું પછી આખો લેક્ચર એમાં જતો રહે એટલે કોર્સ બાકી રહી જાય. એટલે પ્રશ્ન પૂછું એટલે સાહેબ કંટાળ્યા, મને કીધું કે રાજેશ બહુ પ્રશ્ન નહીં પૂછવાના. એ કીધું કેમ સાહેબ? સાહેબે એમ કીધું કે રાજેશ બહુ પ્રશ્ન નહીં પૂછવાના. મેં કીધું કેમ સાહેબ? એટલે પ્રશ્ન થશે. કેટલા લોકો છો જે 100% મારે આ જ બનવું છે કોન્ફિડન્સથી? ચાર આંગળી ઘટી ગઈ. યસ, કોઈ આવવા માંગશે મંચ ઉપર? જોરદાર તાલીઓ પહેલા તમને રાડે થઈ જાય. શું નામ છે? રચના બેન, શું ધ્યેય છે આપના જીવનનો? અથવા તમારે કંઈક કરવું હોય તમારા લાઈફનો ધ્યેય શું છે? યુપીએસસીની એક્ઝામ ક્લિયર કરવી છે. ખૂબ સરસ, એમના માટે તાળીઓ થઈ જાય. એક નાનકડો સવાલ છે, આજે યુપીએસસીની એક્ઝામ પાસ કરી લીધી, ધ્યાનથી સાંભળજો, આજે યુપીએસસીની પાસ એક્ઝામ પાસ કરી લીધી, જિંદગીનો ધ્યેય પૂરો થઈ ગયો? તમારી અંદર પણ ઘણા બધા લોકો એવો ધ્યેય કર્યો હશે. આ માત્ર વ્યવસાયિક ધ્યેય છે. મારે મારી કારકિર્દી માટે કયો વ્યવસાય પસંદ કરવો, માત્ર એ ધ્યેય એની વાત છે. થેન્ક યુ. ખૂબ સરસ, એમના માટે રચના માટે તાળીઓ થઈ જાય. કોઈને એવી ઈચ્છા છે કે હું ડોક્ટર બનું, એન્જિનિયર બનું, પ્રોફેસર બનું, યુપીએસસી પાસ કરું, કલેક્ટર બનું, મામલતદાર બનું, એવી ઈચ્છા હોય પણ એ થઈ ગયા પછી શું ધ્યેય પૂરો થઈ જશે? એટલે અહીં સૌથી પહેલી ક્લિયર મગજની અંદર તમને ક્લિયર કરાવવાની બાબત એ કે ધ્યેય માત્ર ને માત્ર વ્યવસાયિક નથી હોતો. બીજો એક સવાલ છે, કોઈ મિત્રો આવવા માંગતા હોય. 2019 હવે પતી જશે, 2 દિવસ બાકી છે, 29 થઈ એટલે 30-31, 2 દિવસ બાકી. 2020 થી લઈ અને 2030માં પોતાને તમે ક્યાં જોવા માંગો છો? એકદમ પ્રશ્નો થશે, મને ક્વેશ્ચન માર્ક કહેતા એ પ્રશ્નો જ મને આજે મંચ ઉપર લાવ્યો છે. કારણ કે એ પ્રશ્નનો જવાબ મને ઊંઘ નથી લેવા દેતા. એ જવાબ જ્યાં સુધી ના મળે ત્યાં સુધી મને ચેન નહોતો પડતો. એ જવાબ જરૂરી છે, પ્રશ્ન થવા જરૂરી છે. મારા પિતાજી શિક્ષક હતા ને એવું કહેતા હતા કે જે વ્યક્તિ જે વિદ્યાર્થીને પ્રશ્ન થતો નથી ને એ વિદ્યાર્થી નથી. પ્રશ્ન થવા જરૂરી છે. પ્રશ્ન થશે તો જવાબ ગોતવા માટેની તમારી ઉત્કંઠા વધશે. પ્રશ્ન થશે તો તમારી અંદરથી એ મોટિવેશન થશે એ જવાબને શોધવા માટેનો. પ્રશ્ન થશે તો તમને પ્રેરણા થશે કંઈક પામવા માટેની.
માટે પ્રસ્તુત થવા જરૂરી છે. એટલે એક નાનકડો સવાલ છે, 2030 સુધી, 2030 ના દિવસે, આજે કદાચ 2030 પછી આપણે આ જગ્યા અહીંયા મળીએ, તમે ક્યાં હશો? પોતાની જાતને ક્યાં જોવો છો? કોઈ કહેવા માંગશે? યસ, છોકરાઓમાં છોકરાઓ બહુ ડાયા હોય, ખાસ કરીને આજના દિવસે બહુ ડાયા લાગે છે. 2030 માં, યસ, આવો. આ મંચ તમારું જ છે, આ કાર્યક્રમ તમારા માટે જ છે.